કેમ છો બધાને મારી ચેનલ મિસિસ પૂનમ યાદવ કટિંગ એન્ડ સ્વિન્સનમાં તમારું સ્વાગત છે। આજે હું બહુ હેપી છું ભાઈ બહેનો, બહુ ખુશીનો દિવસ છે, આપણા બધાયનો ખુશીનો દિવસ છે। કારણ કે આપણે જે દિવસનો ઇંતજાર કરતા હતા એ પ્લે બટન આપણું આવી ગયું છે। હું ઘણા ટાઈમથી તમને કહેતી હતી કે થોડાક જ બાકી છે, આપણે 1 લાખ સબસ્ક્રાઈબ, તો ઓલરેડી આપણે 1 લાખ સબસ્ક્રાઈબ આપણી ચેનલમાં થઈ ગયા છે। આ બધું શક્ય ત્યારે છે ભાઈઓ બહેનો કે જે તમારા બધાનો સાથ સહકાર સપોર્ટ આશીર્વાદ। ઘણા બહેનો ભાઈઓની આવતી કોમેન્ટ મને તો બહુ ખુશી થતી, કેમ કે આશીર્વાદ દેતા હતા કે તમે ખૂબ આગળ વધશો મેડમ, જલ્દી તમારું પ્લે બટન આવશે, તો એ રીતના તમે સાથ સહકારને સપોર્ટ કરતા રહેજો તો આપણે ગોલ્ડન બટન પણ આવતા નહીં વાર લાગે। તમે જોઈ શકો છો મારી બાજુમાં મારા હસબન્ડ બેઠા છે, તો એ બધાના સાથ સહકારના સપોર્ટથી જ શક્ય છે। મારા પરિવારનો પણ બહુ સપોર્ટ છે ને મારું યુટ્યુબ ફેમિલી છે તેનો પણ મને બહુ સપોર્ટ છે, એટલે તો આ બધું શક્ય છે। એક વ્યક્તિથી મહેનતથી કંઈ થતું નથી ભાઈ બહેનો, કોઈ બી હોય, બિઝનેસ હોય કે ધંધો હોય કે આ રીતના કોઈ ઓનલાઈન આપણું ચેનલ હોય કે કોઈ બી કામ હોય, એક માણસથી તો શક્ય જ નથી, બધાના સાથ સહકાર સપોર્ટ ને આશીર્વાદથી જ શક્ય છે। તો હું તમારો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું ભાઈઓ બહેનો, કેમ કે જે વસ્તુ અત્યારે મારા હાથમાં છે એ જે વસ્તુની ફિલિંગ છે અલગ જ છે, કેમ કે એવડ એક એવડ છે। ભલે મહેનત કરીને પૈસો તો આપણે કમાતા વાર નથી લાગતી, પણ આ વસ્તુની ફિલિંગ અલગ જ છે મને, ને હું તમારા બધાને ફરીથી ધન્યવાદ આભાર વ્યક્ત કરું છું। ને હું તમને જે આ પ્લે બટન આપણું સિલ્વર પ્લે બટન આવેલું છે તેને હું ખોલીને તમને બતાવું કે કેવી રીતના આવેલું છે। તો આ રીતે બોક્સ આવે છે, બરોબર, એમાં આ રીતના હોય છે, તમે જોઈ શકો છો, બહુ સુંદર મજાનું છે। આમાં આપણું ચેનલનું નામ પણ આવેલું છે, તમે જોઈ શકો। જે આ ફિલિંગ છે ને, આ જે નામ આવે છે ને એ અલગ જ વસ્તુ છે, એનાથી બહુ ખુશી થાય છે કે જે આપણી ચેનલનું નામ આમાં પ્લે બટનમાં આવી ગયું છે। આ રીતે હોય છે, તમે જોઈ શકો છો, પાછળના ભાગે આ રીતે હોય છે ને આ બગલના ભાગે આ રીતે હોય છે। બીજું આપણે એક લેટર હોય છે આપણો, જે સીઓની સિગ્નેચર વાળો હોય છે લેટર, આ રીતે। આ રીતે આપણે બધી વસ્તુ યુટ્યુબમાંથી આવેલું છે, આ રીતે બધી વસ્તુ આપણને મળેલી છે, તમે જોઈ શકો છો। તો હું આજે મારી બહેનોને થોડોક સંદેશો આપવા માગું છું કે એક આપણે બહેનું કેટલું આપણે મોટિવેટ માટે એક શબ્દો થોડા કહીશ હું તમને, કે ઘણા બહેનોની એવી સ્કિલ હોય, ઘણા બહેનો એવાય છે કે જે ભણેલા છે તો એની સ્કિલને અંદર છુપાવીને બેઠા હોય છે, બરાબર। મેરેજ પછી બહેનો 4 દિવાલો છે પોતાનું જીવન સ્મિત કરી દેતી હોય છે, કોઈ વસ્તુ કરવામાં એ મોટિવેટ નથી થતી હોતી। એટલા માટે હું કહું છું કે બેનો તમારી જોડે કોઈ બી આવડત હોય, કુદરતે દીધેલી કોક એક તો આવડત આપણી જોડે હોય જ છે। કોઈને આપણે રસોઈનો શોખ હોય, કોઈને સીવણનો શોખ હોય, કોઈને પાર્લરનો શોખ હોય, કોઈને અભ્યાસક્રમનો શોખ હોય, શોખ અલગ અલગ હોય છે, કોઈને કોઈ આવડત હોય જ છે, તેને બહાર કેમ લાવી બેનો એ આપણા ઉપર છે। તો હું મારા ખુદ ઉદાહરણ આપું તમને, કેમ કે મેં ખુદ સીવણ શીખેલું ત્યારે મને કલ્પના નહોતી મેં કરી કે હું એટલી આગળ વધીશ ને એટલી હું એટલો રૂપિયો કમાઈશ, એટલી ફેમસ થઈ જઈશ ને એટલી હું આગળ વધીશ। તો હું લોકડાઉન પહેલાં હું જોબ કરતી હતી, પછી લોકડાઉન થયું, લોકડાઉનમાં મારા હસબન્ડ ને મારા બાબાએ મને મોટિવેટ કરી કે મમ્મી કે તું એમ કે જોબ તો કરે છે, સાથે સાથે આટલી સ્કિલ છે, તારી જોડે આવડત છે, તો તું ઓનલાઈન જા, તું એમ ઓનલાઈન તું કોઈ ચેનલ બનાય, ઓનલાઈન તું કોઈ ક્લાસ કરાય તો તું વધારે આગળ વધીશ એમ। તો મને પણ બીક લાગતી, એની સામે આવતા પહેલાં પણ મને પણ બીક લાગતી હતી, કેમ કે કેમ બોલવું, કેવી રીતના શીખવાડીશ, કોઈ પ્રશ્ન એવા પૂછશે તો મને એનો આન્સર આવડશે કે નહીં, એવું ઘણા બધા ડર હતા। પણ ધીમે ધીમે મેં પણ મોટિવેટ થઈને હિંમત કરીને આગળ વધી। તો આ રીતે તમે જોઈ શકો છો બેનો, તો હું તમને એટલો સંદેશો આપું છું કે તમારામાં જે સ્કિલ હોય તમે આગળ વધો ને ખૂબ તમે પણ આવી રીતના આગળ વધીને એવોર્ડ પણ મેળવી શકો છો, કોઈ જોબ કરી શકો છો, ઘરે બેઠા તમે ઘણા બધા રૂપિયા પણ કમાઈ શકો છો। ને આ રીતે તમને ફરીથી કહું છું ભાઈ બહેનો કે જેવી રીતના તમે મને સપોર્ટ કરતા રહે તો સપોર્ટ કરતા રહેજો, તો આપણે 1 મિલિયન 10 લાખ પણ થતા વાર નહીં લાગે ને ગોલ્ડન પ્લે બટન આવતા પણ વાર નહીં લાગે। તો હું મારા હસબન્ડને કહીશ તો 2 શબ્દો કહેશે એ। નમસ્કાર ભાઈઓ બહેનો,
આપ જાણો જ છો કે 2 થી 3 વર્ષથી અંતર ટૂંક સમયમાં જે તમારા મેડમે આ જે એચિવમેન્ટ પ્રાપ્ત કરેલું, બરાબર, એ આપ સૌ જાણતા જ હતા. તો કોઈ બી જેમ મેડમે કીધું એ પ્રમાણે મોટિવેટ કોઈ બી સ્કિલ હોવી જરૂરી છે ને એ સ્કિલને કેવી રીતે પ્રેઝન્ટેશન કરવું એ ગમે ત્યારે પણ એક મોકો ચૂકવો ન જોઈએ. તો આવી જ રીતે તમને મેડમો પોતાના ચેનલ માધ્યમ દ્વારા જે શીખડાવે છે એજ્યુકેશન અને જે ડાયાગ્રામ સિસ્ટમથી, તો આવી રીતે તમે તમારી સ્કિલ ડેવલપ કરો અને તમે પણ ખુદ આગળ વધો એવી મારા તરફથી તથા મેડમ તરફથી તથા તમને પૂરા ફેમિલી તરફથી શુભકામના છે. અને આવી મોમેન્ટ એ મેડમ માટે અને અમારા માટે અને આપ સૌ માટે એકદમ ખુશીનો માહોલ પ્રગટ કરે તેવી આશા સાથે હું મિસ્ટર વિજય યાદવ. જય શ્રી કૃષ્ણ બધાને. આ મારો બાબો છે, તો એને જ આ ચેનલ બધું ઊભું કરેલું ને પહેલાં બહુ ખૂબ મહેનત એને જ કરેલી છે. જે મારું ચેનલ ટોટલ એડિટિંગ, વિડીયો ઉતારવાનું એ બધું આની માથે જિમ્મેદારી હતી. અત્યારે હાલ હોસ્ટેલમાં છે. એ હોસ્ટેલ જતા પહેલાં મને ભાઈ બહેનો શીખવાડતો ગયો કે મમ્મી તારે શું શું કરવાનું, કેવી રીતના એડિટિંગ કરવું, કેવી રીતના વિડીયો ઉતારવું, એ બધું મારા બાબાએ મને શીખવાડેલું. તો હું મારા બાબાને કહીશ કે 2 શબ્દ તમને કહેશે. અત્યારે તો જો અમને ખુશી થાય છે કે અમે 1 લાખ તો કમ્પ્લીટ કરી લીધા. જો આવી જ રીતે તમે અમને સપોર્ટ કરતા રહેશો તો અમે 10 લાખ પણ કરી લેશું. મને ખબર છે મારી મમ્મીએ કેટલી મહેનત કરેલી છે. સક્સેસ બધાય જોવે છે પણ એની પાછળની જે આપણે મહેનત કરેલી છે તે કોઈ નથી જોતું. મને ખબર છે મારી મમ્મી બહુ મહેનત કરેલી છે. ખૂબ આભાર અને થેન્ક યુ વેરી મચ. આવી રીતના સપોર્ટ કરતા રહેજો મારી મમ્મીને. આ મારું બધું ફેમિલી છે, તો હું પરિચય કરાવી દઉં તમને. આ મારા સાસુ સસરા છે, આ મારા દેર છે, આ મારી દેરાણી છે ને તેનો બાબો છે. આ આપણે જે મારું ચેનલ છે તેવી રીતના સાઈનાથ ક્લાસીસ ચેનલ છે મારા દેરનું, તો તેને પણ સબસ્ક્રાઇબ કરજો. જરૂર નોલેજ મળશે તમને ને તમારા બાળકોને પણ કહેજો સબસ્ક્રાઇબ કરશે. તો 2 શિક્ષક છે એટલે એને ઘણી તમને એને ગાઈડ મળશે. આગળ તમારે ભણવાનું કેવી રીતના વિડીયો બહુ સરસ મજાના મૂકે છે, તેને પણ સબસ્ક્રાઇબ કરજો. તો આપણે સેલિબ્રેટ કરીએ.
કોંગ્રેચ્યુલેશન્સ. એની અત્યારે 100K સબસ્ક્રાઇબર્સ ફોલોવર્સ કમ્પ્લીટ પૂરા કર્યા, એના માટે કોંગ્રેચ્યુલેશન ભાભી. જીવનમાં આવી જ રીતે આગળ વધો, પ્રેમ સાથ સહકારથી. બદલ તમને કોંગ્રેચ્યુલેશન. શરીરની શુદ્ધિકરણ વગર લાભ થતો નથી. સત્યને પરેશાન કરી શકાશે, પરાજિત થઈ શકતો નથી. ભલો કરનારની કદી દુર્ગતિ થતી નથી. મનુષ્ય એક અહંકાર થશે તો સુખેથી જીવે છે. ગળામાં રુદ્રાક્ષની માળા હશે તો જગતના બધા ઘરેણા ચાકા પડે. ધીરજ સિવાય દુનિયામાં કોઈ મોટો ગુણ નથી. મનુષ્ય સ્થિર થવા માટે દોડે છે પણ ગતિના નિયમ તોડે છે. સાચો માણસ ક્રોધિત હોય છે પણ કપટી હોતો નથી. જિંદગી એક કબડ્ડીની રમત છે. સફળતામાં પગ મૂકવાની તૈયારી કરશો, લોકો ટાટીઓ કહેશે ને આઉટ કરશે. પછી કોંગ્રેચ્યુલેશન દીદી, થેન્ક યુ. 1 લાખ સબસ્ક્રાઈબ જે કરવા એ બહુ મુશ્કેલની વાત છે, કારણ કે દીદીએ ખૂબ મહેનત કરી છે અને ખૂબ આગળ વધ્યા છે, અને એને જોઈને આપણે પણ મોટિવેટ થવું જોઈએ. ખૂબ સરસ ચેનલ છે, વિડીયો પણ એકદમ સરળ અને સાદી ભાષામાં છે અને બધાને સમજાઈ દે એમ છે. અને મારી ચેનલનું નામ છે ફાઇનલ ક્લાસીસ એજ્યુકેશનની ચેનલ છે. હું એક ટીચર છું સિગ્મા સ્કૂલમાં, અને તમે એમાં જે મારી ચેનલને પણ ફોલો કરજો. થેન્ક યુ સો ખુશીથી બધું આ બધાના આશીર્વાદથી જ હું અહીંયા છું. મારા ફેમિલીનો ખૂબ સાથ સહકાર અને સપોર્ટથી જ હું અહીંયા છું. બાકી તો એક માણસને કોઈની હિંમત નથી કે કોઈની એવી મહેનત ન હોય કે બીજાના સાથ વગર આપણે પહોંચી જાય. તમારા બધાનો મારા ફેમિલીના સાથથી ને બધાના મારા મા બાપના આશીર્વાદથી હું અહીંયા છું. બધાને આજે બહુ ખુશી છે મારા ઘરમાં, કેમ કે એટલું આપણે સફળ થવું બહુ અઘરું છે. અમે કલ્પના નહોતી કરી કે મારી ચેનલમાં એટલે હું આ એવોર્ડ મેળવીશ ને આવી રીતના સિમ્પલ રીતે ચાલુ કરેલું, પણ માતાજીના આશીર્વાદ, મારા ગઢિયાના આશીર્વાદ ને મારી મહેનત, તમારા બધાનો સાથ સહકાર, એના હિસાબે હું અહીંયા પહોંચી છું. થેન્ક યુ વેરી મચ બધાએ.